ત્રણમાં એકલીઓ સ્વાદ. હાલો લૂંટી લઈએ. ન લૂંટાય. વખતે મારા વગર નો રહે એકેલી મારી ફેમિલી પાછળ ભોગી હોય તો. આ ફેમિલી નહીં, આ તો કોઈ ફૂટડો જવાનો લાગે છે. ડરવો. હાલો ભેગા થઈને લૂંટી લઈ. એ લવર મુછા, ઘોડેથી હેઠ ઉતર. અમારે તને લૂંટવો છે, હેઠ ઉતર. એમ અમે તને લૂંટવાના છીએ તોય તું અમારાથી બીતો નથી. માથેથી હમો દાંત કાઢત. આમાં અતાંજો માબો પૂરો વેરવો. એને આપણી હમા દાંત કાઢ્યા છે, એના દાંત પાડી નાખો. એમ મને તમારે લૂંટવો છે ને? તમને જરાય તકલીફ નહીં પડવા દઉં. પહેલા હું અહીંયા બેઠા બેઠા આ તીર સામે ઝાડના થડમાં મારું છું. એ કાઢી દો એટલે મારી પાસે છે તે તમામ વગર મહેનતે તમને સોંપીને અહીંથી ચાલ્યો જાઉં. ઈતે કઈક માભાની વાત કરી. મારતી આ મારો ભોકો બા જેમ માખણમાંથી મોરો ખેંચે એમ તીર ખેંચી કાઢશે. શું કયો છો ભોકા બા? તો ભોકો ઉપડો ભોકા બા ખેંચી કાઢો તીર. તો અમારા ભોકાભા પંથ કરીને થાકી ગયા હતા એટલે. બાકી અમારા ઓકાભાની ઝપટ જુઓ. વાંદરી માથામાંથી ટોલો કાઢે એમ તીર કાઢી નો દે તો મને કહેજો. શું કયો છો ઓકાભા? કરો ઝપટ. હાલો હા તો અમારા ઓકાભાનો કૌંબો ઉતરી ગયો તો એટલે. બાકી અમારા ગેલુભાનું ગમસાણ જુઓ. ખેતરમાંથી હાથો ખેંચી કાઢે એમ તીર ખેંચી કાઢશે. આ ગેલુભા તાણી કાઢો તીર. અતાંજો માપો પૂરો. રોકો પીવો પડશે. ગેલુભાઈ હોકો નથી પીધો એટલે એમ થયું. બાકી દોલુભાનો દલગજો હજી તમે જોયો નથી. આંખમાંથી કણું કાઢે એમ તીર ખેંચી કાઢશે. શું કયો છો દોલુભા? અતાંજો માપો પૂરો. તાણી કાઢો તીર. એ પ્રેમલાભાઈ, આમાં અમારું કામ નહીં. બાપા તમે આવીને તીર ખેંચી કાઢો. અરે મૂળમાંથી આખું ઝાડ ખેંચી કાઢવું હોય તો મને કે. આ પોતાના હાટા જેવું તીર ખેંચી કાઢવું એમાં હાથા જો વાપો કરો. તો હવે મને લૂંટવો નથી ને? હું મારા માર્ગે પડું? ઈ તો મારા ઘોડાને એકટાણાનું વ્રત છે ને એટલે બચી જાત. બાકી બીજી વાર ભેગો થયો ને તો લૂંટ્યા વગર નહીં રહું. સમજો ને? પતાંજો માપો પૂરો. ઉભો રહે જવાન. ઓઢાજામની આબરૂ લઈને એમ તારાથી નહીં જવાય. ઓઢાજામ? હા, ઈ અમારા ધણી ઓઢાજામ છે અને અમે એના સાથીદાર. બોલ હવે અતાજો માપો પૂરો. તમ સરખા મર્દના પારખા તો ધીંગાણે થાય, છોકરીઓના છબે નહીં. એ જુવાન, એ જુવાન, જુવાન તારું નામ શું? એકલમલ. આમ ક્યાંના પર્યાણ છે? પર્યાણ તો મરતા બાપને દીધેલ વેણ પૂરું કરવાનું કર્યું છે. હું સમજ્યો નહીં. બામણીયા બાદશાહને સાંઢિયું લૂંટવા જાઉં છું. વાહ, માર્ગ ને મકસદ તો બેના એક જ છે. ને એક જ મકસદના મિત્રો મળે તો જીત ઝપાટે થાય. હાલો હાલી નીકળીએ. હાલો. લ્યો આમાં અતાંજો માપો પૂરો. હા વેરુ,
નેણા નિંદરે નથી ઘેરાતા? કોની યાદમાં ઉજાગરો ખેંચો છો? યાદ કરવા જેવું તો કોઈ નથી ધીરુ, પણ પૂરું ન થાય ત્યાં સુધી નિંદર ન કરવાનું પણ લીધું છે. તો રાતોની રાત જાગવું પડશે. જંગમાં ઝુકાવ્યા પછી જે જાગે એ જીતે ને ઊંઘે યા હારે, પણ પૂરું ન થાય. તમારું પણ પૂરું થઈ ગયું સમજો ને. ભૂલો છો ભેરુ, પૂરું નથી થયું, શરૂ થયું છે ને શરૂ થયેલા ને પૂરું થઈ ગયું સમજીએ તો પાછા પડવાના હોય એને સારો સંગાત ન સાંપડે. આપણે તો એકબીજાથી ઉજળા દેખાઈએ એવા છે. પરિણામ પામ્યા વગર આપણને વખાણીએ એમાં વડાઈ નહીં ભેરુ. અરે વાહ રે ભેરુ વાહ, આટલી નાની ઉંમરમાં આવા ડાપણ ને બહાદુરી મેળવ્યા ક્યાંથી? સંજોગ દોસ્ત, સંજોગ શીખવવા માંડે ત્યારે મૂરખ ડાયો ને કાયર બહાદુર દેખાવા માંડે. હવે તમે નિરાંતે નિંદર કરો, મારે તો ઉઘાડી આંખે જ રાત કાઢવાની છે. હવેની રાતો તમારે એકલાય નથી કાઢવાની, ભીડમાં ભેગા રહી સાચા ભાઈ બંધ. આજથી દિવસે મજલ કાપશું, રાત્રે ને તારા ગણતા રાત કાઢશું. થાક્યા નથી ને? આજ મુકામે પહોંચે ખરાખરીના ખેલ ખેલવા છે ને? ખેલ તો ખેલાશે એવા ખેલશું, પણ તમારા પણની દાદ દેવી પડશે. આટલી રાતો એક મટકું માર્યું નથી, માથેથી પાગ ઉતારી નથી. પાગ તો મરદની ઇજ્જત ને ઇજ્જત રાખવા જ ઉતારી નથી. અરે વાહ મરદ! પાગ જે દી ઉતરશે તે દીની વાત જ નોખી થઈ જશે ધીરુ. હાલો હવે સાબદા થાવ, હાલી નીકળે, પ્રભાત થવા આવ્યું. હાલો. સરદાર, કોઈ સાડું ચોરવા આવ્યું છે. થઈ ગયું. હવે મને સાંઢણીઓ ન ખપે, બધું જ તમે રાખો. દોસ્ત, સથવારો તો યાદ રાખીશ ને. જો વિસારું વલ્હા એક જ ઘટમાં, તો મરણ સજાયું ન મળે ખાપણ મેં ખતા. તમને ઘડીએ ભૂલું તો મારા મરદાને ખાપણ ન મળે. પણ ઓઢા જામ, પરણવા પાટે બેસો તે દી એકલમલને યાદ કરીને